હવાઈ ગયો એટલે પરસેવો વળી ગયો. એ ગોકુળિયા તડકાનો નાય હું પરસેવાનો આરામ કરે. મારે નથી નાવું હો. એ નાય જા. પાણી છે? પાણી છે, ભરવા જવાનું છે. તો ભરવા જવું એટલે જ નથી નાવું. પાણી ભરવા જવું એટલે જ નથી નાવું તારે. હા હાલ આપણે બે પાણી ભરવા જઈએ. શું કરવા? તો મારે જવાનું છે. તો નાવું હોય ને તો ભરી આવો તમારે. તમને મારે નથી નાવું. એ ગોકુળિયા ત્યાં હું ગાગર ઉપાડી શકું. લાઈન માં રહું, ગાગર ઉપાડીને આવું ત્યાં તો પાછો વારામાં રહેવું પડે. તમારે જેટલું જોવે ને એટલું ભરી આવો પાણી. મને ખોટી લપ કરો માં મારે જાઓ. એ હાલ લાવા જો ગરમીનો મરી જાય તે ખાવ. હા ભાઈ, આ પરસેવાનો હું જો નાય જ નાખ્યો છું. તમે ચિંતા કરો માં. હાલ ને પેલા સાહેબભાઈ નળે જાય ત્યાં કોઈ નહીં હોય. ન્યાય હવે કેટલી ગરદી થાય, વારો આવે ને અને એક તો તડકાના તપી જાવી એની કરતા તો નહીં નાવું સારું. ગોકુળિયા અત્યારમાં જાય ને તો કોઈ નહીં હોય હો. કેમ? અત્યારમાં કોણ નળ આવે ને વાર છે. બધાને પેલા થઈને વહી થઈ ત્યાં જઈને બેઠીને તપવાનું ખરું જ તે ને નળે તો. એક પલાક દઉં હું ગોકુળિયા આપણો વારો આવે ત્યાં ટીપણું રાખીએ, ટીપણું ભરી લેવાનું. હા એ વાત સાચી હો. એક ટીપણું ભરીને જ વહી આવી પછી આખો મહિનો ઉપાધિ તો નહીં. આપણો વારો આવે ને એટલે સીધું ટીપણું ભરી લેવાનું. એક કામ કરો, તમે આટલું લઈ લો, હું ટીપણું લઈ લઉં. વાલામાં ટીપણું લેતા. હા પાણી વાસ મારી ગયું તું. હારું કર્યું કોઠી વેચી, નગર કેટલા જણા તો માંદા પડી જાય. ડોલ ભરીને પાણી થઈ ગયું છે. એક કામ કરું, હા એ દુકાનની મોય નાખી દઉં એટલે ટાઢો પવન તો આવે એસી જેવો. આવ્યો ટાઢો પવન એવો ઘડીક વારમાં તો. લે લાલુ બાબા ટાઈમ થી નીકળ્યા. જા લાલુ બાબા પાછા વળો. હા બોલ. ટાઈમ છે નીકળ્યા, બોલો તમે આજ કેમ? અરે આમ જો મેં કોઠી વેચી લીધી ને ત્યાં કોઠી ખાલી થઈ ગઈ તો તમે વળતા છે ને ઘરે જાવ ને પાણી નામમાં ત્યારે છે ને આ હાંડો આ કોઠીમાં નાખતા જજો. કોઠી ભરી લેવી આપણે. લે અહીંયા પાણી ઢોળે અને પાણી બીજા આગળ ભરાવું. લા ઢોળ તો નથી, એ કોઠી મેં વેચલી એનું પાણી છે ઈ. રાતે અમે કઈ તારા નોકર છે બી? હો પાણી તો રોજ કેટલી વાર પી જાવ અહીંયા. આટે અમારે આટું મૂકે છો? તે પણ તમે હાટુ જ મૂકું છું, ગામની સેવા તો કરું છું હું. આટે આટે ભરી આવવાની. તમે નહીં લાવો? નહીં લાવો? નહીં. મારી દુકાને બેઠવાનું આવતા અને આમાંથી પાણી નો પીતા કોઈ દિવસ. ભાગો હાલો. આ ઓલો વાયા જંગલી કેરબો લઈને આવે ને એને કેજી તારી મદદ કરશે કાલ. આવતા નહીં મારી દુકાને. આવો જંગલી ભાઈ આવો. હા ટાઈમ થી નીકળ્યા તમે આજ તો. બોલો ને. પાણી ભરવા જતા લાગો. હા ઠીક. ભાઈ ગા બોલો પછી નળ વયા જાય એમ છે. હા હવે તમે છે ને આ કેરબો ભરીને પાછા જતા હોય ને ત્યારે છે ને આ કોઠી ખાલી ભરતા જજો નાનકડી એમથી હો. હવે ના અમારે પીવા પાણી લે કેવું નાનકડી તારી કોઠી ભરી ભાઈ. અરે પણ પાણી જોવો ને ખાલી થઈ ગયું છે, તમે ભરતા જજો ને. પણ તો હાથે ભરી આવો ને ભાઈ. બાપા પાણી તો રોજ કેટલી વાર પીવા આવો તમે અહીંયા? ભરવા હું લેવા તમે અહીંયા? તે પણ હું સારું કામ તો કરું છું. તમારે બધા જે રખડતા હોય એની હાટુ કોઠી તો મૂકી દે પાણી પીવા. તો પાણી ભરાવે ને પછી મારે ભરિયા અત્યારે ભરવા જવું હોય તો જા. હા તમે ભાગો. ભાઈ મારી દુકાને કોઈ પાણી પીવા આવ્યા છે તો પાણી બધા પી જાય. પાણી ભરવાનું કીધું તો કોઈ ન લાવ્યા. શ્યાબાભાઈ લગા છે. શ્યાબાભાઈ નથી? કોઈ નથી ગોકુળિયા. નથી. નળ આવી જ ગયા લાગે. જોવો હા ચાલુ કરો નળ જલ્દી. મૂકો એટલા. કોઈ નથી આવ્યું ગોકુળિયા. સારું કર્યું. લે આપણો વારો આવી ગયો પેલા. હા. આ શ્યાબાભાઈ પાછા ખીજાય નહીં એટલે પૂછવું પડે. ગામમાં એક જ નળ છે. લગા છે મારે નાવા હાટું ભરી લઈ જાઓ પાણી. આ તો આખું ટીપણું ભરવા છે આપણે. હા હા આ ડોલ મૂકો. એ ગોકુળિયા હા ક્યારે વારો આવશે મારો? વારો હા વારો તમારે છે ને ટીપણું ભરવાનું છે ને પછી વારો આવશે. હે હા હા હવે એ ટીપણું ભરાઈ ગયા તો નળ નો વયા જાય. તો તમારે પેલા આવે ને ભાઈ એમ નળ રોકી લીધો. હા ના ના પેલો મારો વારો હોય ગગા છે. એ ગોકુળિયા સમજાય. એ લાલુ દાદા આ ટીપણું આ બધા ઠામડા ભરાઈ જાય ને પછી તમારો વારો આવશે. જાવ દે અત્યારે ઘરે. નળ વયા જાય એમ શું કરવી? એ ગોકુળિયા પર એક ડોલ તો ભરી દે જરી કમથી પીવા હતું. હું પીવા હાટું ડોર ના થોડુંક આપી દો. હવે આવે દો. હવે બી હાંડો નહીં ભરવા મળે. નીકળો. કાલ આવજો અમે પેલા નળ રોકવા. મારો વારો. હું મારો વારો. તમારા ટીપણું હું ખાલી પાછું ઘરે લઈને ઓલા જાવ. ભાઈ ઓલામ નો તો આવી ગયો વારો. હવે જા જા તમે ક્યાર બોય વિસળવા નથી દેવું. ઉપડ્યા માંથી થોડું ભલે વાજો ને ચેડ માં પીવાય નથી. હવે ભાઈ જાને ઉપડ ને સવારમાં વહેલા આવજો. પાણી ભરવું હોય ને તો અમારો વારો કરે છે.
પાછા કે પીવાનું નથી તો? એમ થોડા કોઈ આપે કઈ નળ હાવ ડીમ આવે છે કા ગોકુળ પાણી જવાનું નથી છું ને ના ના એમ તો 2 કલાક રેકો આવશે આપણું ટીપનું અડધું તો ભરાય જ જા તો વાંધો નહીં ફૂલ તરસ લાગી છે અને ઉપરથી પાછું ગળું હુકાય છે કોઠી ખાલી છે કઈક કરવું પડશે કોઠી તો ગમે એમ કરી ભરવી જ પડશે શું કરું પણ હા આઈડિયા ફાયર બ્રિગેડ વાળાને ફોન કરવા દે હલો ફાયર બ્રિગેડ વાળા ભાઈ એ આમ જો મારી દુકાન હળગી છે જલ્દી તમે છે ને પાણીનો બંબો લઈને આવો મારી દુકાન ઓલવી જાવ હા 2500 રૂપિયા થાય એ તો ન આવતા હું આથી ઓલવી નાખીશ 2500 રૂપિયા કીધા બોલો લ્યો મને એમ કે એને ફોન કરું ને પાણીનો બંબો લઈને આવે એટલે મારી કોઠી ભરી લઉં એ તો 2500 રૂપિયા કીધા એ કીધા તરછું એવું સારું તો લાલુ બાબા આવ્યા ઉભા રહ્યો એ બાપા એકો તો માંડ અડધી કલાક કરી અને ડોલ ભરી અને ત્યાં આવીને ડોલ ઢોળે નાખી મારી તે પણ એમાં માઇન્ડ બાઇન્ડ હું તરત વારો આવી જાય હવે ના ઓલા ગગા શેઠ ને ગોકુળી આવડું મોટું ટીપણું લઈને બેઠા કેમ ટીપણું લઈને બેઠા કે ટીપણું ભરે ત્યાં લગી કે કોઈ આવતા જ નહીં કે લે, હવે એનું ટીપણું ભરાઈ જાય તો લણ વયા ન જાય આ તો એમ તો કહું છું મટકા માંડ એક ધડ કરીને ડોલ ભરી અને ત્યાં ઢોળાઈ નાખી અહીંયા પણ મને થોડીક દાજ હતી તમે આ કોઠી નો ભરીને એટલે વાંધો નહીં હવે બીજી વાર તમે તારે આવજો હું તમને ભરી દઈશ બસ ભૈયા દેજો એમ અહીં ક્યારે આવો તો કેમ ખાલી લઈને આવ્યા ક્યારે બહુ એ ના ઓલા ગગા શેઠ ને ટીપણા ભરે વિસળવાય નો આપ્યું એમ નામ લઈને આવ્યો ખાલી હાવ હવે આ ગગા શેઠે બહુ કરી જાણે જોતો એનો પર્સનલ નળ ન હોય એની જેમ કરે ઈ તો એને કહેવું પડશે હો કે આ ગામનો નળ છે તમારો ઘરનો નળ નથી એમ આ કાકા ટીપણા ભર્યા ભરવાના આપણે હું ખાલી લઈને જવાનું હા હોય ઈ વાત હશે હાલો હું તમારે આડવા આવું લાવો ડોલ મને આપો હાલો હાલો લે હાલો એ ગગા શેઠ આઈના નાઈ નાખું આયા નથી લાવું ગોકુળિયા સરપંચ થાય છે ને ખોટા કીધા છે હવે આપણે જ ન કહેવાય ટીપણું ભરાય નહીં ક્યાં સુધી બરોબર એલા ડોલ ભરાઈ ગઈ હા ભાઈ ડોલ ભલે ને ભરાઈ ગઈ ઘડો મૂકી દઉં એ આ ડોલે કર ભાઈ ઘડો લાય મારો એ મસ્કા ભરો લાય પેલા ડોલ ભરો તો હાલો કઈ ડોલ ઓલી ડોલ ત્યાં મારા ટીપણું ભરવાનું છે હજી આતા ટીપણું તમે છે ને વરસાદ આવે ને ત્યારે ભરી લેજો ચોમાસામાં અત્યારે કઈ નહીં હાલો ડોલ ભરો એ મારે નાવાનું છે લે હા તો અમારે નાવાનું જ છે અને ગોગુબા તમે ખોટું બોલો માં તમે છે ને આ ખોટું ટીપણું ભરો છો કેમ હવે તમે મહિને એકવાર તો નાવ છો મી ભલે ને 12 મહિને નાતા હોય વરસાદ આવે તારે શું છે તો પણ આટલું બધું પાણી ઉલ્યા ભરો એમ કહું એ મસ્કા તારે વેલા હોય ભાઈ પાણી ભરવાય ને તો હો હા પણ આરામ ગગા નીકળ આમ. અરે ડોલ બોલ લેનું પડે લે એ આપી દે બધું એનું આમ જોવા એ ગગા શેઠ મારા બાકી જાય હોવા પડશે ને તો ફરકાઈ નહીં રહે યાદ રાખજો હા તો એ તો ગોબા પડી જાય ક્યાં બાંધવાનું ગોતે લે હા પણ ગોકુળ ભાઈ ગગા છે આ કઈ થોડો તમારો નળ છે આ ગામનો નળ છે હો પણ અમારું પાણી ભરાઈ જાય પછી ભરજો ને ટીપણું ભરાઈ જાય પછી પણ તમારું ટીપણું ભરાઈ જાય તો નળ માં વયા જાય હા ને છે ને ગગા છે હાલતી ના થાવ ટીપણું ભરાય ને તારે આવજો એક વાત સમજતા નથી પાછા હું સરપંચ ને કહી આવી છું હા તો કહીએ સરપંચ ને કહી દઈશું એમ તો ભરાઈ જાય ક્યાં સુધી અરે બસ પેલા આવ્યા. એ લા આગો લે તો આજા મસ્કા આજા આગો લે હા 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 ગોકુળિયા તો પાણી ભરવા માંડ હા એમ નહીં માનો તમે હા વાંધો નહીં હાલ જોઈ પાણી કેમ આવે નહીં હા ઉભા. હા પાણી આવી તમ તાર જો નિરાતે ઉભો ઉભો. એક મિનિટ એ બગાડમાં એ પાણી બગાડે જો. ઠોકરમાં લ્યો ભરો પાણી ભરો. પાણી ભરો હવે ભરો. લે. હવે આડી. હાલો. તમે એમ નહીં માનો ગગા છે હાલો હું છે હવે એ ભરેલી ડોલ મૂકી દે તો ઓય નથી મૂકવાની ઓય નથી મૂકવાની એ જલ્દી તું ન્યા હું કરે એ બકરા ભાઈ એ ભરેલી ડોલ છે ઓય અમારી છે અમારી ડોલ છે ગોકુળિયા. એ ગોકુળિયા. ઢોળી નાખી ભરો પાણી બધા આવે એ ગોકુળિયા આમ નહીં માને તેપલો એક ખેલવીને જાય બાને. ઓ બાપા ઓ બાપા હું થયું કાકા છે એ ગોકુળિયા એ કાકા છે ઓ બાપા બેઠો હવે ઓ બાપા તો નથી પાણી ભરવા જવું નથી ભરવા જવું ના ના હાલ ગોકુળિયા ટકો તોડી નાખ્યો તો તોડી જ નાખે ને ઓલા મસ્કાએ કેવો હાંડો મારી દીધો માથામાં પણ તેર બાદલ કરાવી મેન વાત તો જ્યાં પાણી જરીક ભરી લેવા દીધું હોત તો તો પાણી ભરવા દેવી તો નળ વયા ન જાય પછી ટીપણું ખાલી રહી જાય જો તો ગોકુળિયા કઈ છું ના ને માથું ફૂટ્યું ના ને ફૂટ્યું નથી પણ ઘોબો પડી ગયો છે હે હા
ઉપડાવવો પડશે ગોબો. એ ગોગુયા પાછો પાછળ આવ્યો. આ ગોકુભાઈ બાંધવા નથી આવ્યો હું. તો આ જો આ લાલુ બાબાનો હાંડો હતો તમે આમ બધા જાવીને ઘા કરતા હતા ને તમે જો ખોબો પડી ગયો. હાલો મને આ ખોબો હરખો કરી દો. એ મસ્ત ગોબો હું હરકો કરી દે. રામ જાવ દે. હું જવા દે ઓલા લાલુ બાબા મારી પાસે પૈસા માંગે છે આના. એ મસ્કા જોતો માર માથામાં ગોબો પાડી દીધો એ હારો કર જોતો એ ગગા શેઠ ઈ તો હવે કેમ હારો થાય? જો આ હારો થઈ જાય તંતર. એ ગોકુભાઈ આ હારો કરાઈ દો હાલો મને. હાલા આ તો યાર બથોડી બથોડી લેતા આવું ને હા કાંઈ. હા એનથી ગોકુભાઈ જલ્દી હારો થઈ જાય. હા આમાં ખાઈ તા ખરી એમ આખો. હા એ બેઠું. ઓય બાપા હાલે બે ખોબા પાડી દીધા.